નમસ્કાર દોસ્તો, હું છું રવિ અને તમે જોઈ છો ટેક ડાયરો. આ પ્રોડક્ટ છે તો આ જોઈએ આની અંદર શું છે બોક્સની અંદર. જો તમારે આ વસ્તુ લેવી હોય તો આની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપીશ. એમેઝોનના આ પ્રોડક્ટની અંદર તો આ એક સ્માર્ટ બલ્બ છે જેનું મોશન સેન્સર બલ્બ છે. તો તમારે છે હેલોનિક્સ કંપનીનો Halonix Prime નામનો બલ્બ છે. તમે જોઈ શકો છો અને આનું નામ છે રડાર મોટો. આ બલ્બ 10 વોટનો છે અને આ બલ્બ બાથરૂમ, બાલ્કની, ગાર્ડન, સ્પોર્ટ, ડ્રાઈવે, સ્ટોર આ જગ્યાએ લગાવી શકો. એટલે જનરલી તમારે કોઈ પણ એવી જગ્યાઓ જ્યાં તમે મોસમ થતી હોય અને ત્યાંથી તમારે બલ્બ ઓન કરવો હોય ત્યાં બલ્બ કરવું એટલે એવું આ બલ્બને લગાડી દો. બલ્બ આપણે ચેક કરી ઓન છે તો મોશન સેન્સર બલ્બ છે. એની આ કામ કરે તો આ બલ્બ ચાલુ થઈ ગયો એટલે આ બલ્બને તમે કોઈ પણ જગ્યાએ લગાડી દો તો 15 ફૂટ સુધીના અંતરથી કોઈ પણ મોશન થાય તો સ્ક્રીન ચાર્જ થાય તો ઓટોમેટિક બલ્બ ઓન થઈ જાય. આપણે 1 મિનિટ બલ્બ ઓન હોય અને કોઈ મોશન ના થાય તો આ બલ્બ ઓફ થઈ જશે ઓટોમેટિક. એનર્જી સેવિંગ કરવું. જો તમારે આ બલ્બ મંગાવવો હોય તો ત્યારે લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નીચે આપીશ. એમેઝોનની અંદર મને 280 રૂપિયાનો મળ્યો હતો. તો અત્યારે આ બલ્બ મોશન ડિટેક્ટ નથી કરતું. મોશન થાય તરફ ઓન થઈ જાય. બાલ્કનીમાં બાર લગાડી દો, તમારું ત્યાં કાર પડી જાય એ કોઈ પણ એવી જગ્યાએ મોશન થાય એટલે તમે સંડાસ બાથરૂમમાં લગાડી શકો. એ કોઈ એવી રૂમ હોય સ્ટોર કે જે તમે ખોલવાની ના હોય ત્યાં પણ આ બલ્બ લગાડી શકો.
પ્રાઇસ આની ફ્લક્ચ્યુએટ થતી હોય છે. કોઈ વાર 309 રૂપિયા હોય છે, અમુક વાર લાઇટનિંગ જે હોય એમેઝોનની અંદર ત્યારે 279 રૂપિયામાં મળી